આજે હું દૂધી કોફતાનું શાક બનાવીશ. જેના ઘરમાં દૂધી ના ખવાતી હોય કે કોઈને ન ભાવતી હોય, જો તમે આ રીતે બનાવશો તો એ લોકોને જરૂર ભાવશે. તો ચાલો જોઈ લઈશું. અહીં મેં દૂધી 500 ગ્રામ લીધી હતી, જે ધોઈ અને ખમણીને ઠંડા પાણીમાં પલાળી દીધી હતી. હવે મેં નીચોવીને દૂધી લઈ લીધી છે. એમાં હું 1 કપ પનીર નાખીશ. દૂધી મેં અહીં 500 ગ્રામ લીધી હતી. 1 કપ છે બટેટું બાફેલું, 1 ચમચી જેટલું મરચું છે, ચાટ મસાલો લીધો તો 1 સ્પૂન જેટલો, ગરમ મસાલો છે 1/2 ટીસ્પૂન, ધાણા જીરું 1 ટીસ્પૂન, સોલ્ટ સ્વાદ અનુસાર, હિંગ છે 1/2 ટીસ્પૂન, હળદર 1 ટીસ્પૂન, 3 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ છે, આદુ મરચાંની પેસ્ટ હતી 2 ટીસ્પૂન અને કોથમરી સ્વાદ અનુસાર ગાર્નિશ પ્રમાણે. હવે એના હું કોફતા બનાવી લઈશ. દૂધી જ્યારે તમે ખમણો એને ઠંડા બરફવાળા પાણીમાં મીઠું નાખીને પલાળવાની છે થોડીવાર, જેથી એ કાળી પણ નહીં પડે અને એના રેસા જળવાઈ રહેશે લાંબા. અને એકદમ નીચોવી અને પછી લેવાની છે, જેથી ચણાનો લોટ તમારે વધારે નહીં જોઈએ. હવે હું અહીં કોફતા બનાવી લઈશ. જરાય પાણી નથી રહ્યું, તમે જોઈ શકો છો, એકદમ ડ્રાય છે. અને દૂધીનું પાણી પછી આપણે ફેંકવાનું નથી, આપણે ગ્રેવીમાં યુઝ કરવાના છીએ, કારણ કે પીવાનું પાણી હતું એટલે વાંધો નહીં આવે. એ પાણીમાં બધા વિટામિન્સ હોય છે. હવે કોફતા હું તળી લઈશ. હવે મેં તેલ ગરમ થઈ ગયું છે, હું બધા કોફતા એડ કરી દઈશ. તમે આ રીતે બનાવશો તો ઘરમાં બધાને ભાવશે. મારા કોફતા હવે તળાઈ ગયા છે. અહીં હિંગ તેલ ગરમ થઈ ગયું છે, હું હિંગ નાખી દઈશ. જીરું પાવડર, જીરું લીધું છે 1 ચમચી, તમાલપત્ર, લાલ સૂકા મરચાં, 2 તજનો ટુકડો. અહીં મેં આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, 2 ટેબલસ્પૂન જેટલી નાખી દઈશું પહેલાં. તમે તમારી રીતે સ્વાદ અહીં એડજસ્ટ કરી શકો છો. જો તમે લસણ ડુંગળી ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો. 2 ડુંગળી લીધી હતી મેં, ઝીણી સુધારી લીધી છે એકદમ. બે ટમેટા લીધા હતા, ક્રશ કરી લીધા છે એને મેં. અને આપણે હવે એકદમ સાતળી લેવાનું છે. મીઠું નાખી દઈશું. મસાલો તમે તમારી રીતે એડ કરી શકો છો. લાલ મરચું પાવડર લીધું છે 2 ટીસ્પૂન જેટલું, હળદર 1/2 ટીસ્પૂન, ગરમ મસાલો છે 1 ટીસ્પૂન, ધાણા જીરું 2 ટીસ્પૂન લીધું છે. આ મસાલાને એકદમ આપણે રોસ્ટ કરી લેવાના છે, જેથી એનો સ્વાદ પણ આવે અને કચાશ પણ વહી જાય બધાની. તેલ છૂટું પડે ત્યાં સુધી શેકવાનું હતું. હવે દૂધીવાળું જે પાણી રાખ્યું હતું મેં, હું એ લઈ લઈશ. સારી રીતે હલાવી લેવાનું છે ને. હવે હું કોફતા એડ કરી દઈશ. કોફતા નાખતી વખતે ધ્યાન રાખજો, જ્યારે તમારે જમવા બેસવાનું ત્યારે જ એડ કરજો. અમે પહેલાં નાખી દીધા હતા અને થોડી વાર વધારે રાખી દીધું હતું. અહીં પનીર થોડું એડ કરી દઈશ, ગ્રેટ કરેલું. કોફતા નાખ્યા પછી ગેસ બંધ કરી દેવો. મેં થોડી વાર વધારે ચાલુ રાખ્યો હતો, મારા કોફતા થોડા તૂટી ગયા હતા, કારણ કે એકદમ સોફ્ટ થાય છે પનીરના લીધે. અમારું શાક થઈ ગયું છે તૈયાર. પ્લીઝ જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા નાની ચેનલને પ્રોત્સાહન મળે આગળ વધવા માટે, નવા વિડીયોઝ બનાવવા માટે. હવે પનીરથી ગાર્નિશ કરી દઈશ. પનીર ઓપ્શનલ છે, જો તમારે ખાલી દૂધીના કરવા હોય તો પણ કરી શકો છો. પણ પનીરથી સારું લાગે છે, છોકરાઓ પણ ખાશે. અને કોથમરી નાખી દઈશું, ગાર્નિશ કરી દઈશ કોથમરીથી. અને હવે દૂધી કોફતાનું શાક રેડી છે. એકવાર જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં. સબસ્ક્રાઈબ કરવું ફ્રી છે ટોટલી. તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ કહેજો કે સબસ્ક્રાઈબ કરવાનું.
તમને જો આવી જ મારી અવનવી રેસીપી ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. Bye now. Thank you.